नमस्ते विद्यार्थी मित्रों, धोरण 12 विषय आंकड़ा शास्त्र भाग 2 चैप्टर नंबर 3 प्रामाण्य वितरण जेमा आजे आपणे प्रमाणित प्रामाण्य चल अने प्रमाणित प्रामाण्य वितरण एना विषय समझूती प्राप्त करशुं। जो प्रामाण्य यादृच्छिक चल एक्स नो मध्यक म्यू अने प्रमाणित विचलन सिग्मा होय तो यादृच्छिक चल कैपिटल झेड बराबर कैपिटल एक्स माइनस म्यू अपॉन सिग्मा एले के झेड बराबर एक्स माइनस म्यू ना छेद में सिग्मा ने प्रमाणित प्रामाण्य चल कहेवामां आवे छे अने तेनुं संभावना घटत्व विधेय आ प्रमाणे थशे। एफ ऑफ झेड इज इक्वल्स टू 1 अपॉन अंडर रूट 2 पाई इंटू ई रेस टू माइनस हाफ इंटू झेड स्क्वेर, ज्या झेड इज ग्रेटर देन माइनस इन्फिनिटी एंड लेस देन प्लस इन्फिनिटी थाय। अहीं यादृच्छिक प्रमाणित प्रामाण्य चल झेडनु संभावना घटत्व वितरण ए मध्यक शून्य एले के मध्यक झीरो म्यूनी किंमत अँ झीरो हो अने प्रमाणित विचलन एकवाळू प्रामाण्य वितरण छे। तो अहीं जे प्रामाण्य चल एक्स छे एने प्रमाणित प्रामाण्य चल झेड में परिवर्तित करी नाखवामां आवे छे, कारण के आपणे एक्सनी किंमतोनी संभावना मेळवी होय तो पहेला एने आपणे प्रमाणित प्रामाण्य चल झेड में रूपांतर करवो पड़े अने त्यारबाद झेडना टेबल आवे छे, तैयार कोष्टको आवे छे झेडना, एना ऊपरथी आपणे एक क्षेत्रफळ शोधी शकीए, ए संभावना शोधी शकीए छीए। तो अहीं प्रमाणित प्रामाण्य चल झेडनी जुदी जुदी किंमतोने अनुरूप प्रमाणित प्रामाण्य घटत्व विधेय एफ ऑफ झेडनी किंमतोने आलेख पर दर्शावता जे वक्र मळे छे प्रमाणित प्रामाण्य वक्र कहेवाय एने, तो ए प्रमाणित प्रामाण्य वक्र संपूर्ण घंटाकार वक्र मळे छे। जेम प्रामाण्य वक्र संपूर्ण घंटाकार हतो, बेल शेप्ड हतो, ए ज रीते प्रमाणित प्रामाण्य वक्र ए पण अहींया बेल शेप्ड संपूर्ण घंटाकार जोवा मळे छे। प्रमाणित प्रामाण्य वक्र ए झेड बराबर झीरो नी बन्ने बाजू सममित होय छे। चोपड़ी में पाना नंबर 102 ऊपर जे आकृति आपी छे एमां आपणे जोई शकीए छीए के एक्स धरी ऊपर माइनस इन्फिनिटी थी प्लस इन्फिनिटी सुधीनी किंमतो झेड धारण करी शकतो होय छे, अने वचमां जे शिरोलंब रेखा ए झेड बराबर झीरो छे, केम के म्यू जे छे अहींया ए झीरो छे, मध्यक शून्य छे। अने आपणे प्रामाण्य चल एक्स नी अंदर जोयुं हतुं, प्रामाण्य वितरण नी अंदर जोयुं हतुं एनी आकृति, तो एनी अंदर एक्स बराबर म्यू हतुं अने एक्स बराबर म्यू थाय तो अहींया जो म्यू मध्यक झीरो होय तो एक्स बराबर पण झीरो थाय। अने अहींया जे सूत्र छे झेडनुं, झेड बराबर एक्स माइनस म्यू छेदमां सिग्मा, तो अहींया आपणे झीरो मूकी दईए, बंने एक्स बराबर म्यू छे एटले झीरो थशे ने म्यूनी किंमत पण ઝીરો થશે, મ્યુની કિંમત ઝીરો આવી છે એટલે એક્સની કિંમત પણ શૂન્ય થઈ જશે, શૂન્ય ઓછા શૂન્ય એટલે અંશની અંદર શૂન્ય રહેશે, છેદમાં સિગ્મા, સિગ્માની કિંમત એક છે, શૂન્યને કોઈ પણ સંખ્યા વડે આપણે ભાગીએ તો એનો જવાબ શૂન્ય જ આવે, તેથી ઝેડ બરાબર આપણને અહીંયા જે છે આકૃતિમાં ઝેડ બરાબર શૂન્ય મળે છે, બરાબર। તો આ રીતે અને આ ઝેડની જુદી જુદી કિંમતો જે આપણને પ્રાપ્ત થાય, એક્સ જે આપણો પ્રામાણ્ય ચલ એક્સ છે એને પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડમાં પરિવર્તિત કરી નાખીએ અને એ જે કિંમતો મળે એ કિંમતો આપણે એના જે કોષ્ટક આપેલા છે સ્ટાન્ડર્ડ નોર્મલ કર્વના જે પાઠ્યપુસ્તકની છેલ્લે પાના નંબર 212 ઉપર આપેલા છે સ્ટાન્ડર્ડ નોર્મલ કર્વ, તો એ સ્ટાન્ડર્ડ નોર્મલ કર્વનું જે ઝેડ ટેબલ કહેવાય છે જેમાં ઝેડ બરાબર ઝીરોથી ઝેડ સુધીની કિંમતો બરાબર ઝેડ વન, તો અહીંયા જે સ્ટાન્ડર્ડ નોર્મલ કર્વ છે એના ઉપરથી એની જુદી જુદી કિંમતો આપણે શોધી શકીએ છીએ અને એ રીતે આપણે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની સંભાવનાઓ જે છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ। તો એની આપણે સમજૂતી હવે પ્રાપ્ત કરશું, તો એના માટે પાના નંબર
102 અને 103 ઉપર 102 ઉપર પ્રમાણિત પ્રામાણ્ય વક્રના કોષ્ટક પરથી સંભાવના એટલે કે ક્ષેત્રફળ શોધવા માટેની પદ્ધતિ એનો આપણે હવે અભ્યાસ કરશું। ફરીથી અહીંયા આપણે જોઈ લઈએ પ્રમાણિત પ્રામાણ્ય ચલ અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ। જો પ્રામાણ્ય ચલ x નો મધ્યક μ અને પ્રમાણિત વિચલન સિગ્મા હોય તો ચલ z બરાબર x માઇનસ મ્યુ અપોન સિગ્મા એટલે કે z બરાબર x ઓછા મ્યુ ના છેદમાં સિગ્માને પ્રમાણિત પ્રામાણ્ય ચલ કહેવામાં આવે છે। એટલે કે ચલ x પ્રામાણ્ય ચલ x નું આપણે પ્રમાણિત પ્રામાણ્ય ચલ z માં રૂપાંતર કરી નાખ્યું। નંબર 2 પ્રમાણિત પ્રામાણ્ય ચલ z નું સંભાવના ઘટત્વ વિતરણ એ મધ્યક શૂન્ય, મધ્યક કેવો છે? ઝીરો છે, શૂન્ય છે, અને પ્રમાણિત વિચલન એકવાળું પ્રામાણ્ય વિતરણ છે તેથી તેનું સંભાવના ઘટત્વ વિધેય આ પ્રમાણે થશે એફ ઓફ ઝેડ બરાબર 1/√2π (e^(1/2) એટલે કે -½ (z²) થશે બરાબર। એફ ઓફ ઝેડ બરાબર 1/√ વર્ગમૂળમાં 2π (e^-1/(√2)² / z²² થઈ જશે। અહીંયા પ્રમાણિત વિચલન 1 છે, આપણે જે પ્રામાણ્ય ચલ x નું જે સૂત્ર હતું એનું જે સંભાવના ઘટત્વ વિધેય હતું એફ ઓફ એક્સ એની અંદર 1/√ અહીંયા સિગ્મા લખતા હતા બરાબર, સિગ્મા ગુણ્યા વર્ગમૂળમાં 2π લખતા હતા 2π બરાબર, પણ અહીંયા પ્રમાણિત વિચલન કેટલું છે 1, એટલે અહીંયા સિગ્મા કેટલો થઈ જાય 1 અને 1 લખવાની જરૂર નથી રહેતી। એ જ રીતે અહીંયા ઝેડ સ્ક્વેર મૂકી દીધો છે જો બરાબર, કેમ કે ઝેડ બરાબર અહીંયા પહેલાં શું હતું પ્રામાણ્ય ચલ એક્સની અંદર એનું જે સંભાવના ઘટત્વ વિધેય જોયું હતું પ્રામાણ્ય વિતરણનું, તો એની અંદર શું હતું કે અહીંયા એક્સ માઇનસ મ્યુ ના છેદમાં સિગ્મા અને કાઉન્સનો વર્ગ કરતા હતા અહીંયા આ જગ્યાએ ઝેડ કાઢી નાખીએ આપણે તો આ રીતે એક્સ માઇનસ મ્યુ ના છેદમાં સિગ્મા આ રીતે એનો વર્ગ કરતા હતા અને અહીંયા સિગ્મા જે છે ગુણાકારમાં હતો છેદમાં, પણ અહીંયા પ્રમાણિત વિચલન 1 છે માટે અહીંયા લખવાની જરૂર નથી અને એક્સ માઇનસ મ્યુ ના છેદમાં સિગ્મા એ આપણે ઝેડમાં એને પરિવર્તિત કરી નાખ્યું છે તેથી હવે આ બંને ફેરફારો થતાં પ્રમાણિત પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય જે છે એ આ રીતે ઝેડનો સ્ક્વેર થઈ જશે 1/√ વર્ગમૂળમાં 2π (e^-1/√2)² / z²² તો ફક્ત સૂત્રમાં આટલો જ ફેરફાર થાય છે જ્યાં ઝેડની કિંમત માઇનસ અનંત કરતાં વધુ છે અને પ્લસ અનંત કરતાં ઓછી હોય છે, એટલે કે આ બેની વચ્ચે માઇનસ ઇન્ફિનિટી અને પ્લસ ઇન્ફિનિટીની વચ્ચે ઝેડ કોઈ પણ કિંમત ધારણ કરતું હોય છે બરાબર। ઝેડની કિંમત માઇનસમાં હોઈ શકે, શૂન્ય હોઈ શકે અથવા ધન હોઈ શકે બરાબર, પણ સંભાવના ક્યારેય માઇનસમાં ન હોઈ શકે, એટલે કે ક્ષેત્રફળ જે છે આ જે વક્ર છે એ વક્રની નીચેનું જે ક્ષેત્રફળ છે એ કુલ ક્ષેત્રફળ 1 હોય છે આખા વક્રની નીચેનું સપાટીનું બરાબર, અને અહીંયા સંમિત બને છે વક્ર બરાબર। પ્રમાણિત પ્રામાણ્ય ચલની જુદી જુદી કિંમતોને અનુરૂપ પ્રમાણિત પ્રામાણ્ય ઘટત્વ વિધેય એફ ઓફ ઝેડની કિંમતોને આલેખ ઉપર દર્શાવીએ તો તેનો વક્ર સંપૂર્ણ ઘંટાકાર મળે છે બરાબર। પ્રામાણ્ય વિતરણનું જે આપણે વક્ર દોર્યો તો પ્રામાણ્ય વક્ર તો એ પણ કેવો હતો, સંપૂર્ણ ઘંટાકાર હતો, અને આકૃતિ દોરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે વક્રના જે આ બંને છેડાઓ છે એ ક્યારેય આડી ધરીને એક્સ અક્ષને અડતા નથી બરાબર, એને ટચ થતા નથી, આ ખાસ ધ્યાન રાખવાનું આકૃતિ દોરતી વખતે। અને અહીંયા જે શિરોલંબ રેખા છે ઝેડ બરાબર શૂન્ય આગળ અથવા એ પ્રામાણ્ય વિતરણની અંદર આપણે જોયું કે એક્સ બરાબર મ્યુ હતું તો ત્યાં આ જે ઝેડ બરાબર ઝીરો છે એ બંને ભાગને
सरखा हिस्सा में विभाजित करे छे, एटले के कुल क्षेत्रफल एक ने 0.5 डाबी तरफ ना हिस्सा नुं क्षेत्रफल 0.5 थाय अर्धुं, अने जमणी तरफ नुं पण 0.5 क्षेत्रफल थशे, केम के आ आखा वक्र नुं कुल क्षेत्रफल एक छे। बराबर, प्रमाणित प्रामाण्य वक्र झेड बराबर जीरो नी बन्ने बाजू सममित होय छे। सममित एटले के झेड नी बन्ने बाजू, झेड बराबर जीरो नी आ जमणी बाजू थई अने झेड बराबर जीरो नी आ डाबी बाजू थशे। माइनस इन्फिनिटी वाळो भाग छे એ અહીંયા ઋણ કિંમતો આવશે, અને ઝેડ બરાબર ઝીરોની જમણી બાજુ એ પ્લસ ઇન્ફિનિટીવાળો ભાગ છે, અહીંયા બધી ધન કિંમતો આવશે, કારણ કે વાસ્તવિક સંખ્યાઓનો ગણ આરની અંદર કોઈ પણ કિંમત અથવા કોઈ અંતરાલની વચ્ચેની કોઈ પણ કિંમતો ધારણ કરી શકતો હોય છે। યાદૃચ્છિક ચલ, પ્રામાણ્ય ચલ, સતત પ્રામાણ્ય ચલ એક્સ બરાબર, અને એક્સને આપણે ઝેડમાં રૂપાંતર અહીંયા કરી નાખીએ છીએ। તો હવે આપણે એ જોશું કે ઝેડના ટેબલ ઉપરથી ઝેડની જે કિંમતો મળે તો ઝેડ ટેબલ ઉપરથી આપણે કેવી રીતે એ કિંમતો જોઈ શકીએ। બરાબર,